ઈશ્વરે આ જીવન જ્યારે આપ્યું ને ત્યારે આપણને આ શરીર આપ્યું. જન્મ વખતનું આપણું શરીર એટલું કોમળ, નાજુક, પણ જેમ વધતા ગયા ને એમ ઈશ્વરે શું ધ્યાન રાખ્યું? ઈશ્વરે ધ્યાન રાખ્યું આપણા બે ઢીંચણ મજબૂત રહે, કે આપણે આપણા પગ ઉપર ઉભા રહી શકીએ. અને એનાથી મજબૂત ઈશ્વરે દરેક માણસને બે મજબૂત ખભા આપ્યા. અને આ ઈશ્વરનો સૌથી મોટો ઉપકાર છે. આપણા બે મજબૂત ખભા ઈશ્વરે એટલા માટે આપ્યા કે એક ખભા ઉપર તારી આ દુનિયા માટે, તારા કુટુંબ માટે, તારા માટેની ફરજો છે, અને બીજા ખભા ઉપર તારી જવાબદારીઓ છે. તારા ખભા ઉપર ફરજ અને જવાબદારીઓ લઈને ફર, અને ફરજ અને જવાબદારીઓ જીવનભર ઉઠાવજે. અને આપણે ઉઠાયા કરીએ છીએ એટલા મજબૂત આપણા ખભા છે. આપણા ખભાનું ગૌરવ આપણને હોવું જોઈએ. ઈશ્વરે એટલા માટે આપણને મજબૂત ખભા આપ્યા. અને પગ ના ઢીંચણથી જ બધો વહીવટ થાય છે આપણા પગનો, એ પણ એટલા જ મજબૂત આપ્યા. અરે હવે વિમાનો, ગાડીઓ, બાઇક બધું શરૂ થયું. એ જમાનામાં તો પગથી જ્યાં જવું તું ત્યાં જવાતું હતું. તો જિંદગીભર તારે જ્યાં જવું હોય ત્યાં તું પગથી જઈ શકે. માટે ઈશ્વરે સૌથી સલામત આપણા પગ પણ રાખ્યા. સ્વનિર્ભર, પોતાની જાત પર આધારિત. હું જાતે જ ચાલી જઈશ, હું ઊભો થઈશ એટલે બધા કામ કરી શકીશ. એટલે પગ મજબૂત આપ્યા. આપણા ખભા ઉપર આપણા કુટુંબની, આપણા પોતાના માણસોની બધી જવાબદારી છે, અને આપણે મૃત્યુ સુધી એ લગભગ નિભાવતા હોઈએ છીએ. માટે ખભા બહુ જ સરસ ઈશ્વરે આપણને આપ્યા છે. એની સાથે મને એક વિચાર એ પણ આવે છે કે માનવીનું પોતાનું જીવન તો એ પોતે ઉઠાઈને ફરે જ છે. મારી જિંદગી હું મારા ખભે ઉઠાઈને ફરું છું, કે આ મારી જિંદગી છે. તો માનવી પોતાનું જીવન તો ખભે ઉઠાઈને ફરે છે, પણ તમને ખબર છે એ સતત ખભે ઉઠાઈને જવાબદારી, ફરજ અને પોતાની જિંદગી લઈને મળેલું આયુષ્ય ફર્યા કરે છે. પણ રહસ્ય એ છે કે માનવી જિંદગીને તો ખભે લઈને ફરે જ છે, પણ માનવી દરેક મિનિટે, દરેક પળ પોતાનું મોત પણ પોતાના ખભે લઈને બેસે છે. આપણા ખભા ઉપર આપણું મૃત્યુ પણ આપણે લઈને જ ચાલીએ છીએ, ડગલે ને પગલે. જાણે કે અજાણે, આપણને ખબર નથી કે ક્યારે આવવાનું છે, ક્યારે છેલ્લી ઘંટડી વગાડશે, ક્યારે એ આપણને બોલાવશે, ક્યારે આપણો છેલ્લો કોલ આવશે, એ ખબર નથી. એટલે માનવીના ખભા એટલે મજબૂત જોઈએ કે એને જવાબદારી, ફરજ તો ઉઠાવવાની છે, અને જે માથે પડી છે, જે મળી છે, એ જિંદગી ઉઠાવવાની છે. પણ સતત એને યાદ રાખવાનું છે કે મારા બંને ખભા ઉપર 24 કલાક 365 દિવસ મૃત્યુ પણ બેઠું છે, ને મારે એને પણ જાળવવાનું